નમસ્કાર દર્શક મિત્રો, @ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ મનપાનો વોર્ડ નંબર 11નો લોકદરબારનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જોરદાર હોબાળો મચી ગયો હતો. પ્રાથમિક સુવિધાઓ અંગે રહેવાસીઓએ મેયર સહિત પદાધિકારીઓને આડે હાથ લીધા હતા. ઘટના અંગે વિસ્તારથી વાત કરવામાં આવે તો રાજકોટ મહાપાલિકાના પદાધિકારીઓ દ્વારા છેલ્લા 2 સપ્તાહથી શહેરના જુદા જુદા વોર્ડમાં મેયર તમારે દ્વાર નામથી લોકદરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજે શહેરમાં લોકદરબાર યોજાયો હતો. અતિપોષ ગણાતા વિસ્તારમાં સ્થાનિકોએ રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ અંગે સવાલો ઉઠાવ્યા હતા. લોકોએ કરેલા પ્રશ્નોના મારાથી ભાજપના નેતાઓનો પરસેવો છૂટી ગયો હતો. ત્યારે કોંગ્રેસના નેતા અને ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના બહેન નયનાબા જાડેજાએ સફાઈ સહિતના વિવિધ સવાલો ઉઠાવ્યા હતા. સાથે જ પ્રિમોન્સુના નામે તમારું કામ ઝીરો છે તેમ કહેતા જ સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકર અકળાઈ ઉઠ્યા હતા અને નયનાબા સાથે શાબ્દિક બોલાચાલી થઈ ગઈ હતી. નયનાબાના સવાલોથી અકળાયેલા સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે વળતો જવાબ આપતા કહ્યું હતું કે નયનાબા લોકદરબારને રાજકીય અખાડો બનાવી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે રાજકીય ચર્ચા કરવી હોય તો ચૂંટણીના મેદાનમાં કરજો. અગાઉની ચૂંટણીમાં કોંગ્રેસની થયેલી હાર અને ભાજપની ભવ્ય જીત પણ તેમણે નયનાબાને યાદ કરાવી. ત્યારે આ અંગે નયનાબા જાડેજા અને અન્ય પદાધિકારીઓએ મીડિયા સમક્ષ શું કહ્યું, આવો સાંભળીએ. નથી લાઈટ, નથી કચરાના નિકાલની વ્યવસ્થા, નથી અને ગંદકીના પ્રશ્નો મેઇન છે કે રોડ રસ્તા રિપેર કરાવો જેથી લોકો શાંતિથી એટલીસ્ટ અવર જવર તો કરી શકે. પ્રી મોન્સૂન કામગીરી ના નામે મીંડું હતું, બસ આજ બધી રજૂઆત હતી અને અમે પણ આજ રજૂઆત કરવા ગયા હતા, છતાં પણ એમને એવું લાગ્યું કે ભાઈ અમારી રજૂઆત લોકો માટે છે એ યોગ્ય ના કહેવાય. હું એ બેનને ઓળખતો નથી, બેન કોણ છે, પરંતુ એમણે રાજનૈતિક સવાલ જવાબ ચાલુ કર્યા એટલે મારે બેનને કહેવું પડ્યું કે બેનશ્રી આપ કોઈ પણ રાજનૈતિક ભાષામાં વાત ન કરવી જોઈએ. આ મેયરશ્રીનો લોકદરબાર છે, આ ચુનાવનું વાતાવરણ નથી. ચૂંટણીના મેદાનની અંદર ભાજપ અને કોંગ્રેસ લડતા જ હોય છે,